Hello everyone, welcome to my channel The AK's Economics. બાળકો આપણે ધોરણ 12ના ચોથું ચેપ્ટર બેન્કિંગ વિશે વાત કરતા હતા અને એની અંદર આપણે આગળના લેક્ચરની અંદર જોયું હતું વેપારી બેંકના મુખ્ય કાર્યનું સૌથી પહેલું કાર્ય હતું થાપણો સ્વીકારવી અને આપણે થાપણો જોઈ હતી 4 પ્રકારની થાપણો હતી. ચાલુ ખાતાની થાપણો હતી, ત્યારબાદ બચત ખાતાની થાપણો હતી, રિકરિંગ ખાતાની થાપણો હતી, મુદ્દતી થાપણો હતી. આટલે સુધી આપણે જોયું હતું અને આજે આપણે જે બાકીનો ક્વેશ્ચન્સ એની અંદર જે મુખ્ય કાર્ય છે એ આજે આપણે પૂર્ણ કરવાના છે. તો બેંકનું બીજું કાર્ય શું છે? આજે બેંકે શું કર્યું છે કે દરેક ગ્રાહકો પાસેથી થાપણો અલગ અલગ માધ્યમથી ઉપાડી લીધી છે. દાખલા તરીકે કરંટ એકાઉન્ટની અંદર એની પાસે રૂપિયા છે, સેવિંગ એકાઉન્ટમાં છે, રિકરિંગમાં છે, ફિક્સ ડિપોઝિટમાં છે. તો એને મૂકી રાખશે તો એને ગ્રાહકને વ્યાજ તો આપવાનું જ છે. તો આજેની આવકનું સર્જન કઈ રીતે કરશે? તો એ શું કરશે કે બેંકના અન્ય ગ્રાહકોને શું કરશે? ધિરાણની સુવિધા પૂરી પાડશે. કઈ રીતે? તો કે અર્થતંત્રમાં એટલે કે બજારમાં અર્થતંત્રમાં બે હેતુ છે. કાં તમારે ધંધા માટે લોન જોઈએ, આ તો પછી ધંધા સિવાયનું એટલે કે અન્ય કારણો માટે. કોને લોન જોઈએ? તો કે ધંધા માટે જે રોકાણ કરતા હોય રોકાણકર્તાને લોન જોઈએ. અને અન્ય બીજા કોને લોન જોઈએ? તો સૌથી પહેલું જો દેશની વ્યક્તિઓને, ખેડૂતોને અને અન્ય વર્ગના લોકોને. આ બધાને શું થાય છે? વ્યક્તિઓને, ખેડૂતોને, અન્ય વર્ગના લોકોને નાણાંની જરૂર પડે છે. ત્યારે એ લોકોનું જે બેંકમાં ખાતું હોય એ બેંક પાસે શું કરે છે? ધિરાણ લે છે. હવે ધિરાણ લે એટલે બેંકે એને વ્યાજવા પૈસા આપ્યા તો બેંક શું કરે? એમની પાસેથી વ્યાજ લેશે અને એ લોકોને શું આપશે? ધિરાણ એટલે કે આપણી ભાષામાં લોન. હવે કેટલા સમય માટેની લોન હોય એની વાત કરી છે. તો સમયના સંદર્ભમાં ધિરાણ કેટલા ગાળાનું હોય? ટૂંકા ગાળાનું, મધ્યમ ગાળાનું અને લાંબા ગાળાનું. 3 ગાળા યાદ રાખવાના છે, બિલકુલ ભૂલવાના નથી. લોનની અંદર, ધિરાણની અંદર કેટલા સમયની અંદરની લોન હોય છે? તો કે ટૂંકા ગાળાની હોય, મધ્યમ ગાળાની હોય અને લાંબા ગાળાની હોય. હવે ટૂંકા ગાળાની કોને કહેવાય? જે લોન 1 વર્ષ સુધીની અંદર પૂરી થઈ જાય ને એને ટૂંકા ગાળાની લોન કહેવાય. બરાબર. આમાં વ્યાજનો દર ઓછો હોય અને હપ્તો મોટો હોય. મધ્યમ ગાળા કોને કહેવાય? કે જેમાં 1 થી લઈને અને 5 વર્ષ સુધીનું હોય. એટલે વ્યાજ પણ માપદંડ હોય, માપે હોય અને જે હપ્તો છે ને એ પણ માપનો હોય. પછી આવે છે લાંબા ગાળાનું ધિરાણ. એ કેટલું હોય બાળકો? 5 થી લઈને 15 વર્ષ સુધીની. સમજો, આની અંદર વ્યાજ દર પણ ઊંચો હશે અને હપ્તો નાનો હશે. એટલે જે મિડલ ક્લાસ અને લોઅર ક્લાસ માણસો છે ને એ લાંબા ગાળાના ધિરાણ લેશે. એટલે તમારે પહેલાં તો એ નક્કી કરવું પડશે કે તમે કયા હેતુથી લોન લો છો. ખ્યાલ આવ્યો? તમે ધંધા માટે લો છો, અન્ય કારણો માટે લો છો, તમે રોકાણ કરતા છો, તમે ખેડૂત છો, તમે અન્ય વર્ગના લોકો છો, તમે કોણ છો અને શા માટે તમારે લોન લેવી છે એ નક્કી કરશે કે તમને ટૂંકા ગાળાની લોન મળશે, મધ્યમ ગાળાની લોન મળશે કે લાંબા ગાળાની લોન મળશે. બરાબર. બેઝિકલી જે ધિરાણ છે એટલે કે જે વ્યાજમાં રૂપિયા આપવાની જે પ્રોસિજર છે એ ધિરાણ કયા હેતુથી થાય છે? ખાનગી હેતુ માટે થાય છે, ખેતી માટે થાય છે, તો ધંધાકીય હેતુ માટે થાય છે. બરાબર. ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર એ ધંધાકીયમાં, પ્રાથમિક ક્ષેત્ર એટલે ખેતી માટે અને ધંધા માટે જેને ના લેવે ને ખાનગી હેતુ માટે. પછી એ કંઈ પણ આવી જાય, ધંધા સિવાયનું બધું જ શેમાં આવે? ખાનગી હેતુની અંદર આવે. બરાબર. હવે એક રોટેશન ચાલુ થઈ ગયું. તમે એક વસ્તુ વિચારો, જો બેંકે તમારી પાસેથી રૂપિયા લીધા એનું તમને વ્યાજ આપશે. બેંકે અન્યને વ્યાજે પૈસા આપ્યા, એ અન્ય એને વ્યાજ આપશે. એટલે બેંક શું કરશે કે અહીંયા એનો નફો રાખીને અને બાકીનું વ્યાજ તમને આપી દેશે. તો એનું કામ થઈ ગયું ને. બીજું બેંકે શું કામ કરવાનું છે? આજે તમે બેંકની અંદર પૈસા તમારા મૂક્યા છે, મતલબ તમે થાપણો જમા કરાવી છે. બરાબર. તો એ થાપણોને તમે સરળતાથી તમે ઉપાડી શકો અને તમારા કામમાં લઈ શકો. એ જો તમને મળી જાય તો જ તમે બેંકમાં પૈસા જમા કરાવો ને. જો ટાઈમ ટુ ટાઈમ બેંક તમને તમારા જ પૈસા ન આપે તો આપણે કાંઈ એની અંદર રૂપિયા રાખવાની જરૂર છે નહીં. એટલે ત્રીજું આપણું કારણ છે ચૂકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવી. તો કઈ રીતે આપણને આપણા રૂપિયા મળે છે? ચેક દ્વારા મળી શકે, ઉપાડ ચિઠ્ઠી દ્વારા મળે, ડ્રાફ્ટ દ્વારા, पे ऑर्डर, डेबिट कार्ड, क्रेडिट कार्ड
એટીએમ મશીન અને ઇન્ટરનેટ બેન્કિંગ. અત્યારે સૌથી વધારે ઇન્ટરનેટ બેન્કિંગ અને આ એટીએમ મશીન, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ, આ 4 માધ્યમથી લોકો પોતાના ખાતામાંથી પોતાના રૂપિયા પોતાની અનુકૂળતાએ ઉપાડે છે. અહીંયા લોનની વાત નથી થતી. તમે જે થાપણો જમા કરાવી છે ને એ તમને જ્યારે જરૂર પડે ને ત્યારે જે જોઈએ ને એની વાત કરી છે. આ પરિસ્થિતિનું સર્જન કેવું થાય છે ખબર છે બાળકો? લોકો થાપણો જમા કરાય જ જાય. બેંક પાસે બહુ બધો રૂપિયો ભેગો થઈ જાય. હવે બેંકે આ બધા રૂપિયા ઉપર વ્યાજ તો આપવું જ પડશે. અને એ વ્યાજ ક્યાંથી લાવે? તો હમણાં આપણે આગળ શું ભણ્યા કે ધિરાણ કરીને એ વ્યાજ ભરે. બરાબર. હવે જો ધિરાણ લેવા માટે કોઈ ગ્રાહક ન આવે તો શું કરવું? જેને થાપણો જમા કરે એને વ્યાજ તો આપવું જ પડશે ને, તો આવક તો બંધ થઈ જાય. એટલે અહીંયા શું કરે છે, જો ગ્રાહક સામેથી લોન લેવા માટે ન આવે તો બેંક સામેથી એની પાસે જાય છે. મતલબ આપણને ફોન ને એવું તેવું આવતું હોય છે કે ભાઈ લોન જોઈએ છે, તો એ જે પ્રવૃત્તિ છે ને એની અહીંયા કીધું છે શાખ સર્જનની કામગીરી. બરાબર. ખૂબ સમજવા જેવો મુદ્દો છે. આની અંદર જ તમને ખબર પડશે કે બેંક આટલો બધો નફો કમાય છે કઈ રીતે. બરાબર. અહીંયા શું કીધું છે? નાણાંનો પુરવઠો નાણાંની માંગને અનુરૂપ રહે. મતલબ એમની પાસે જેટલી પુરવઠો પડ્યો છે બેંકમાં લોન આપવા માટેના રૂપિયા, એ નાણાંની માંગને અનુરૂપ રહે. એટલે કે ગ્રાહકોને જે લોન જોઈએ છે તે, એના માટે બેંકો શું કરશે? શાખ સર્જનનું કાર્ય કરે. એક વસ્તુ તમે સમજો, જો આમ 4 કાર્ય હોય ને તો અહીંયા થાપણો જમા કરાવી, અહીંયા જેને લોન જોઈએ છે ને એ લોન લઈ ગયા અને આને પોતાના પૈસા પાછા આપી દીધા. બરાબર. પણ અહીંયા જેટલી થાપણો પડી છે જો એટલી લોન ન જાય તો બેંક શું કરે? શાખ સર્જન એટલે કે સામે ચાલીને એટલા નાણાં એ બીજાને લોન સ્વરૂપે આપશે. બેંક શું કરે? શાખ સર્જન દ્વારા પ્રવર્તમાન નાણાંના જથ્થામાંથી, એટલે કે એની પાસે જેટલા રૂપિયા પડ્યા હોય એમાંથી એ શું કરે છે? નવા નાણાંનું સર્જન કરે છે. આપણને એમ થાય કે આવું થાય છે, ખરેખર થાય છે. આપણે આગળ એ પણ સમજી લઈશું. નાણાંનો શું થાય છે? પુરવઠો બને છે. કોની પાસે? બેંક પાસે. એટલે તમારે એટલું જ યાદ રાખવાનું, 1 માર્કની અંદર મોસ્ટ આઈએમપી છે કે શાખ સર્જનની પ્રવૃત્તિ વધે ત્યારે નાણાંનો પુરવઠો શું થાય? વધે. તમે એક જ વસ્તુ વિચારો ને કે અત્યારે લોકડાઉનનો સમય છે અને જો સરકાર બધાને લોન આપવા મળે તો બજારની અંદર રૂપિયો થઈ જાય કે ના થઈ જાય? પણ જો સરકાર કોઈને લોન જ ના આપે તો શાખ સર્જનની પ્રવૃત્તિ ઘટી જાય તો બજારમાંથી નાણાંનો પુરવઠો પણ ઘટી જવાનો છે. કારણ કે રૂપિયા આવવા જવાનો રસ્તો તો બેંક જ છે ને. આજે રિઝર્વ બેંક જે છે દેશની અંદર અર્થતંત્રમાં ગમે તેટલું નાણું મૂકતું હોય વાપરવા માટે, પણ એનું માધ્યમ કયું? બેંક જ ને. કા લોન બેંક આપે અથવા તો આપણે સામેથી લેવા જઈએ, પણ બંને પરિસ્થિતિની અંદર રૂપિયા તો આપણે જ લઈને આવીએ છીએ અને વાપરવાના પણ અર્થતંત્રમાં જ છે. તો આવું કઈ રીતે થાય છે? લોનની પ્રોસિજર કઈ રીતની હોય? બેંક જ્યારે પોતાની પ્રાથમિક થાપણમાંથી, એટલે કે એની પાસે જેટલા રૂપિયા પડ્યા હોય ને એમાંથી તમને જેટલી લોન આપે ને એનો એ તમને શું આપે? ચેક આપે. હવે ચેક ક્યાંય દુકાને તો ચાલે નહીં, એને તમારે ફરજિયાત શું કરવો પડે? વટાવવો પડે. હવે તમારો ચેક તમારા જ નામથી બન્યો હોય, એ વ્યક્તિના નામનું ખાતું જે બેંકમાં હોય એમાં એને જમા કરાવવા જવું પડે. તો બીજી શાખામાં હોય તો એને આ શાખામાં ખોલાવવું હોય તો પણ ખાતું ખુલી જાય. બરોબર. હવે તમે એક વસ્તુ વિચારો, આ વ્યક્તિને લોન મળી ગઈ છે, એ લોન એ ચેક એ પોતાના ખાતામાં ભરશે. હવે ચેક શું થાય? જમા થાય. જમા થાય એટલે જેટલાની લોન મળી એટલા રૂપિયાના ખાતામાં જમા થયા. એ જ રીતે આ વ્યુત્પન્ન થાપણ, એટલે કે આ વ્યક્તિને જે રૂપિયા મળ્યા એ જ પ્રમાણે ત્રીજી વ્યક્તિને પણ ધિરાણ મળશે. એનું નવું ખાતું ખુલશે, નવી રકમ જમા થશે. આમ થાપણમાંથી શું થાય? અનેક થાપણ સર્જાય. જો 1 કરોડની થાપણ આવી હોય ને તો એની અંદરથી 10 લાખ કરતાં કેટલા લોકોને લોન મળી? 10 લોકોને લોન મળી. તો અહીંયા જુઓ, એક વ્યક્તિના રૂપિયામાંથી 10 લોકોને રૂપિયા આપી શકાય છે. અને બીજી બાજુ જે આ 10 લોકોએ લોન લીધી, બીજી બાજુ દરેક ધિરાણ લેનાર વ્યક્તિ શું કરે? પોતાના ખાતામાં જેટલા બી રૂપિયા જમા થયા હોય બધાનો શું કરે? ઉપાડ કરે ને. લોન કંઈ મૂકી રાખવા માટે તો લીધી ન હોય. એને આ ચેક, ઓવરડ્રાફ્ટ, પે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, એટીએમ, ઇન્ટરનેટ બેન્કિંગ, કોઈ પણ માધ્યમથી પોતાના ખાતામાં જે રૂપિયા છે ને એ ઉઠાવશે અને ઉઠાઈને શું કરશે? એને ખર્ચ કરશે. ખર્ચ કરશે એટલે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો શું થવાનો? વધી જવાનો. બજારમાં રૂપિયો વધી જવાનો. એક નિયમ છે જેના આધારે બેંક નવા નાણાંનું સર્જન કરે છે. તમને એ સમજાવું.
થાપણની પૂરેપૂરી રકમ જેટલું ધિરાણ કોઈ પણ બેંક કાયદા અનુસાર આપી શકતો નથી. બહુ ધ્યાનથી તમે આ વસ્તુને સમજો. થાપણની પૂરેપૂરી રકમ જેટલું ધિરાણ કોઈ પણ બેંક કાયદા અનુસાર આપી શકતી નથી. આવો લો છે. કોનો લો છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો. શું કામ એ પછી સમજીશું. દરેક થાપણના અમુક ટકા અનામત એટલે રિઝર્વેશન બાકીની રકમમાંથી ધિરાણ આપવામાં આવે એને શું કહેવાય? રોકડ અનામતનું પ્રમાણ એટલે કે કેશ રિઝર્વ રેશિયો. શું કહેવાય? કેશ રિઝર્વ રેશિયો. હવે આ જ વસ્તુને જો થિયરી દ્વારા સમજી, હવે એ જ વસ્તુને આપણે આકૃતિ દ્વારા સમજીએ. બરાબર. અહીંયા શું કીધું છે? બેંક પાસે 1000 રૂપિયા હોય ને તો બેંક નક્કી કરે કે આપણે રોકડ અનામતનું પ્રમાણ કેટલું રાખવું છે? 20%. એટલે CRR આપણું કેટલું થયું? 20% થયું. તો એની ગણતરી કઈ રીતે થાય? જો 1000 ગુણ્યા 20% એટલે 1000ના 20% કેટલા થાય બાળકો? 200 રૂપિયા થાય. તો બેંક શું કરે ખબર છે? 1000માંથી 200 પોતાની પાસે રાખે અને 800 રૂપિયાની જ લોન આપે. તો 800 રૂપિયાની નવી લોન બની ગઈ. અહીંયા જુઓ તમે, આખું સિસ્ટમ સમજાઈ જશે. દાખલા તરીકે બેંક પાસે 1000 રૂપિયા હોય, એમાંથી 20% અનામત એની 200 રૂપિયા પોતાની પાસે રાખે, 800 રૂપિયાની લોન દીધી. હવે જેને 800 રૂપિયાની લોન દીધી એને ચેક પોતાના ખાતામાં ભર્યો એટલે એના ખાતામાં 800 રૂપિયા આવ્યા. બેંક શું કરે? એ 800માંથી પણ 20% કાઢી લે એટલે 160 રૂપિયા એની પાસેથી લઈ લેશે અને 640 રૂપિયાની લોન આપી દેશે. હવે 640ની લોન કોઈક બીજાને આપે એટલે 640 એના ખાતામાં જમા થયા, સી વ્યક્તિના ખાતામાં. હવે સી શું કરશે? એમાંથી પણ 20%, કારણ કે આ બધા માટે તો પ્રાથમિક થાપણ જ બનવાની છે ને. 128 રૂપિયા 20% લેકે કાઢી નાખશે એટલે 512 રૂપિયા થાય. આવું બેંક ક્યાં સુધી કરશે ખબર છે? જ્યાં સુધી એને જે પ્રથમ 1000 રૂપિયા નાખેલા છે ને એ 1000 રૂપિયા એની પાસે 20% લેખે 5 વાર બારાની આવી જાય ને, 5 વારે જ્યારે આ પ્રોસેસ કરશે ને ત્યારે એના 1000 રૂપિયા કમ્પ્લીટ એની પાસે આવી જશે. તો આમ એને શું કર્યું? જો 1000 રૂપિયામાંથી 5000ની લોન આપી દીધી. નવું ધિરાણ કેટલાનું આપ્યું? એણે 4000 રૂપિયાનું આપ્યું. તો ગ્રાહકો તેમના ચાલુ ખાતામાં જમા રકમ કરતાં પણ વધુ ઉપાડ કરે છે. આને ઓવરડ્રાફ્ટ કહેવાય. ઇન્સ્ટન્ટ લોન મળી જાય. પણ આ પણ શું કહેવાય? એક પ્રકારનું શાક સર્જન કહેવાય. ખ્યાલ આવે દરેકને? અને ત્યારબાદ છે આંતર બેન્કિંગ વ્યવહાર કરવા 2 ગુણ. અને બાળકો મોસ્ટ આઈએમપી તમે માનો કે ના માનો, આંતર બેન્કિંગ વ્યવહાર એટલે અહીંયા ગ્રાહકો નથી. અહીંયા કોણ છે? એક બેંક અને બીજી બેંક એકબીજાને મદદ કરે ને. ટૂંકા કે લાંબા સમય માટે ધિરાણ પૂરું પાડતી હોય છે. જ્યારે બેંકને તકલીફ ઊભી થાય ને તો SBI BOIને મદદ કરે, BOI PNBને મદદ કરે, PNB આંધ્ર બેંકને મદદ કરે. આમ એકબીજાની મદદ કરતી રહેવી પડે કારણ કે એમનો બિઝનેસ છે આ જોડે ચાલવાનું. ટૂંકા ગાળાનું ધિરાણ એક બેંક બીજી બેંકને કોની હાજરીમાં આપે છે મિત્રો? મધ્યસ્થ બેંક એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જ્યારે એમ કે SBIને કે ભાઈ તમે બેંક ઓફ ઇન્ડિયાને મદદ કરો, હું જવાબદારી લઉં છું, ત્યારે SBI BOIને શું કરે? રૂપિયા આપે. તો આને શું કહેવાય બાળકો? કોલ મની. બરાબર. હવે શું થયું? SBI BOI ને બેંક ઓફ ઇન્ડિયાને રૂપિયા આપ્યા તો વ્યાજ બેંક ઓફ ઇન્ડિયા SBIને આપશે કે નહીં આપે? આપવું જ પડશે. તો એને શું કહેવાય? કોલ મની રેટ. એક બેંક બીજી બેંકને જે ધિરાણ આપે તેને કહેવાય કોલ મની, અને બીજી બેંક પ્રથમ બેંકને એ ધિરાણ ઉપર જે વ્યાજ ચૂકવે એને શું કહેવાય? કોલ મની રેટ કહેવાય છે. તો બાળકો આજ માટે આપણે આ 5 કાર્યો જ પૂરા કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ગૌણ કાર્યોની સમજૂતી લઈશું. આજ માટે આપણું આટલું જ રહેશે. સૌથી પહેલાં તમારે શાક સર્જન ઉપર વધારે ફોકસ કરવાનું છે. આ બહુ સરસ રીતે ભાઈ તમે નોટબુકની અંદર ઉતારી દેજો આ બધા મુદ્દા, અને શાક સર્જનને તમે મહેરબાની કરીને કોષ્ટક, સૂત્ર અને વિગતો સાથે તૈયાર કરી નાખજો. આટલું તમે નહીં એની અંદર તૈયાર કરો તો ચાલશે. બરાબર. પણ તમારે કોષ્ટક, સૂત્ર, એની જે વિગતો છે એ તમારે કમ્પલસરી મોડે કરી નાખજો. ખૂબ જ સમજવામાં સરળ છે, પણ જો એને એક સાથે પૂર્ણ કરશો તો, પેન્ડિંગ રાખશો તો કામ નહીં થાય. ઠીક છે? આજ માટે આટલું જ.